Hello friends and welcome to online lecture. Next topic is error in polynomial interpolation. So error in polynomial interpolation માં ખાલી ફોર્મ્યુલા જ યાદ રાખવાની છે, આમાં કાંઈ પ્રૂફ ને એવું કાંઈ છે નહીં. તો if y is equal to f of x is the exact curve and y is equal to yp is interpolating polynomial curve, then the error is defined as yx minus yp. એટલે કે એક્ઝેક્ટ કર્વ જે આપેલો હોય એમાંથી ઇન્ટરપોલેટિંગ પોલિનોમિયલ તમે બાદ કરી નાખો એ તમને એરર આપે. એની ફોર્મ્યુલા છે x માઇનસ એક્સ ઝીરો ઇન્ટુ એક્સ માઇનસ એક્સ વન પ્લસ અપ ટુ પ્લસ એક્સ માઇનસ એક્સ એન ડિવાઈડ બાય એન પ્લસ વન ફેક્ટોરિયલ. કેમ કે એન પ્લસ વન ટર્મ છે તો નીચે એન પ્લસ વન ફેક્ટોરિયલ. આનો મિનિંગ છે એફનું એન પ્લસ વન વાર ડેરિવેટિવ કરો એટ અ સી પોઈન્ટ. એટલે કે એફનું એન પ્લસ વન વાર ડેરિવેટિવ કરો અને એમાં સી પોઈન્ટ પુટ કરો તો એ આપે તમને એફ ઓફ એન પ્લસ વન એટ સી. તો ફોર એની એક્સ શું છે તો એક્સ વેરિયેબલ છે એક્સ ઝીરો અને એક્સ એનની વચ્ચે કોઈ પણ, એન્ડ સી ઇઝ બિટવીન એક્સ ઝીરો એન્ડ એક્સ એન ઓલ્સો. તો એરર ઇન ન્યૂટન ફોરવર્ડ ઇન્ટરપોલેશન ફોર્મ્યુલા એ કઈ રીતે બને તો એફ ઓફ x minus yn is equal to p into p minus 1 p minus 2 up to p minus n divided by n plus 1 factorial h raised to n plus 1 delta raised to n plus 1 f of c. એટલે કે આ ફોર્મ્યુલા તરીકે યાદ રાખવાનું છે, આની કંઈ પ્રૂફ આપેલી નથી, કોર્સમાં નથી પ્રૂફ, એટલા માટે ફોર્મ્યુલા તરીકે. તો ધ એરર ઇન ન્યૂટન બેકવર્ડ ઇન્ટરપોલેશન એ કઈ રીતે છે તો એફ ઓફ એક્સ માઇનસ વાય એન, અહીંયા શું હતું p ઇન્ટુ p માઇનસ વન, તો નીચે શું આવે p ઇન્ટુ p પ્લસ વન કેમ કે બેકવર્ડ છે, પ્લસ અપ ટુ પ્લસ p પ્લસ n સુધી ડિવાઈડ બાય n પ્લસ વન ફેક્ટોરિયલ h રેસ ટુ n પ્લસ વન ઇન્ટુ y રેસ ટુ n પ્લસ વન એટ અ c. વેર p ઇઝ ઇક્વલ ટુ x માઇનસ xn ડિવાઈડ બાય h. તો ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ, એટલે એરરના કોઈ એક્ઝામ્પલ આવવાના નથી, ખાલી આ ફોર્મ્યુલા તરીકે યાદ રાખવાનું. તો એક્ઝામ્પલ વન ઇઝ ગિવન ધેટ સાઇન 45 ડિગ્રી ઇઝ 0.7071, સાઇન 50 ડિગ્રી એ પણ સિમિલરલી આપેલી છે સાઇન 55 ડિગ્રી. એટલે ફંક્શન શું આપેલું છે તમને એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ. સાઇન એક્સ જ્યાં એક્સની વેલ્યુ કેટલી આપેલી છે 45, બીજી 50, ત્રીજી 55, 60. એટલે ડિસ્ટન્સ કેવું છે સરખું, તો ઇક્વલ ડિસ્ટન્સના આપેલા છે બધાય, તો ન્યૂટન ફોરવર્ડ અને બેકવર્ડ યુઝ કરી શકો. અહીં ડિસ્ટન્સ 5નું, અહીંયા 5નું અને અહીંયા 5નું બધાય સરખા જ છે. તો ફાઇન્ડ ક્યાં કરવાનું છે 52 પાસે. ઇક્વલ ડિસ્ટન્સની બધી વેલ્યુ આપેલી છે તો ન્યૂટન ફોરવર્ડ અથવા બેકવર્ડનો યુઝ કરી શકો. પણ અહીંયા મેન્શન કર્યું છે કે ન્યૂટન ફોરવર્ડનો જ યુઝ કરવાનો. કેમ કે ન્યૂટન ફોરવર્ડ કે બેકવર્ડ ક્યારે યુઝ કરવું એ જાણવું હોય તો 45 આ વેલ્યુ બધી આપેલી છે 50, 55 અને 60. તો આનો મીન કાંઈક અહીંયા ક્યાંક આવે, મીનથી ઉપર કોઈ વેલ્યુ ફાઇન્ડ કરવાની હોય 55, 52 ક્યાં આવશે, આ સમથિંગ અહીંયા ક્યાંક આવશે 52. એટલે આ મધ્યમથી ઉપરની વેલ્યુ છે, મધ્યમથી ઉપરની વેલ્યુ છે, તો મધ્યમથી મીનથી ઉપરની વેલ્યુ હોય તો ન્યૂટન ફોરવર્ડનો યુઝ કરવાનો અને કંઈક નીચેની વેલ્યુ ફાઇન્ડ કરવાની. ધારો કે અહીંયા 59 પાસે ફાઇન્ડ કરવાનું હોય તો ન્યૂટન બેકવર્ડનો યુઝ થાય. પણ અહીં મેન્શન કર્યું એટલે કાંઈ તમારે જોવાનું નથી કે ન્યૂટન ફોરવર્ડનો યુઝ કરો. ફંક્શન શું આપેલું છે y ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ. ફોરવર્ડનો યુઝ કરવાનો એટલે પીની વેલ્યુ શું મળે એક્સ માઇનસ એક્સ ઝીરો ડિવાઈડ બાય એચ લેવાની. કેમ કે ન્યૂટન ફોરવર્ડ ઇન્ટરપોલેશન ફોર્મ્યુલા જોઈ તો ફોર્મ્યુલા પરથી ટેબલ બનાવજો એટલે ઇઝી પડશે. એટલે પેલા ફોર્મ્યુલા યાદ હોવી જોઈએ. તો યુઝિંગ ન્યૂટન ફોરવર્ડ ઇન્ટરપોલેશન ફોર્મ્યુલા વાયની વેલ્યુ શું મળે વાય ઝીરો પ્લસ પી ડેલ્ટા વાય ઝીરો પ્લસ પી ઇન્ટુ પી માઇનસ 1 ડિવાઈડ બાય 2 ફેક્ટોરિયલ ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો પ્લસ પી ઇન્ટુ પી માઇનસ 1 પી માઇનસ 2 ડિવાઈડ બાય 3 ફેક્ટોરિયલ ડેલ્ટા ક્યુબ વાય ઝીરો પ્લસ અપ ટુ પ્લસ. એટલે ફાઇન્ડ કઈ કઈ વેલ્યુ કરવાની છે
અહીંયા પી બરાબર શું મળે? ફોરવર્ડ છે તો એક્સ માઇનસ એક્સ ઝીરો ડિવાઈડ બાય એચ, જ્યાં એચ બરાબર શું આવે? એક્સ વન માઇનસ એક્સ ઝીરો. અથવા બધા ઇન્ટરવલ સરખા છે તો એચની વેલ્યુ સેમ જ આવે. ઇક્વલ ઇન્ટરવલના સબ ઇન્ટરવલની લેન્થ આપેલી છે, એચની વેલ્યુ સરખી જ આવે. અહીંયા 5 આપેલી છે. કેવી રીતે 5? કેમ કે 50 માઇનસ 45 બાદ કરો, 50 માઇનસ 45 એ તમને એચની વેલ્યુ આપશે, એટલે કે 5. તો એક્સની વેલ્યુ શું લેવી? પી બરાબર તો આ ફોર્મ્યુલા મૂકી એક્સ માઇનસ એક્સ ઝીરો ડિવાઈડ બાય એચ. એક્સ ઝીરો એટલે પહેલી વેલ્યુ આપેલી હોય એક્સની એ કહેવાય એક્સ ઝીરો. બીજી વેલ્યુ થાય એક્સ વન એટલે કાંઈ એક્સ ઝીરો, એક્સ વન, એક્સ ટુ, એક્સ થ્રી. એટલે એક્સ એનની વેલ્યુ જોતી હોય તો છેલ્લી વેલ્યુ આવે એક્સ થ્રી, એન બરાબર 3 થાય. તો એક્સ ઝીરો બરાબર 45 પાસે, એક્સ ઝીરો એટલે 45. હવે કયા પોઈન્ટ પાસે ફાઇન્ડ સાઇન 52° એ ફાઇન્ડ કરવાનું છે? તો એક્સ બરાબર 52° લ્યો, એક્સ બરાબર 52° અને એચ બરાબર 5° તો મળે જ છે. તો પીની વેલ્યુ શું મળશે? એક્સ બરાબર 52 માઇનસ એક્સ ઝીરો એટલે 45 ડિવાઈડ બાય એચ એટલે 5. તો 7 ડિવાઈડ બાય 5 એટલે 1.4 સમથિંગ આવે. તો ફોલોઈંગ ધ ફોરવર્ડ ટેબલ બનાવતા આવડે. એક્સની વેલ્યુ પુટ કરો જે આપેલી છે 45, 50, 55 અને 60 આપેલી છે. એની સાપેક્ષે વાયની વેલ્યુ પણ આપેલી છે. સાઇન 45ની વેલ્યુ એટલે આ વાયની વેલ્યુ થઈ, સાઇન 50ની વેલ્યુ એટલે આ વાયની વેલ્યુ, આ વાયની વેલ્યુ એ લખો કોરસ્પોન્ડિંગ જે આવતી હોય એ. પછી ડેલ્ટા વાય ઝીરો કઈ રીતે ફાઇન્ડ થશે? નીચેની વેલ્યુ માઇનસ ઉપરની વેલ્યુ એટલે ડેલ્ટા વાય ઝીરો. પહેલી વેલ્યુને કહેવાય ડેલ્ટા વાય ઝીરો, બીજી વેલ્યુ ડેલ્ટા વાય વન, ત્રીજી વેલ્યુ ડેલ્ટા વાય ટુ. આપણે જરૂર છે ડેલ્ટા વાય ઝીરો એટલા માટે ઉપરની વેલ્યુ લખી. ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો નીચેની વેલ્યુ માટે ઉપરની વેલ્યુ એ જ રીતે કોરસ્પોન્ડિંગ બધી વેલ્યુ મળશે. એને આ બંનેની વચ્ચે લખો, એ રીતે 3 વેલ્યુ મળશે. ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો એ રીતે, ડેલ્ટા ક્યુબ વાય ઝીરો એ રીતે, પછી બાકીની બધી ઝીરો થશે. એટલે ફોર્મ્યુલામાં ક્યાં સુધી આવશે? ડેલ્ટા ક્યુબ વાય ઝીરો અને બાકીની બધી 0 પ્લસ 0 પ્લસ 0. કેમ કે અહીં એક જ વેલ્યુ મળે છે છેલ્લે. ટેબલ ક્યાં સુધી બને છે? ડેલ્ટા ક્યુબ વાય ઝીરો સુધી. હવે વાય ઝીરોની વેલ્યુ પુટ કરો. એ શું છે? પહેલી વેલ્યુ વાયના ટેબલમાં એ મળશે 0.7071 અને પીની વેલ્યુ ફાઇન્ડ કરી આપણે 1.4. એ વેલ્યુ પુટ કરો અહીંયા પી. ડેલ્ટા વાય ઝીરો ક્યાંથી મળશે? ટેબલમાં પહેલી વેલ્યુ ડેલ્ટા વાય ઝીરોના કોલમમાં, તો એ પુટ કરો. પી ઇન્ટુ પી માઇનસ 1, પી એટલે 1.4, પી માઇનસ 1 એટલે 1.4 માઇનસ 1 એટલે 0.4 ડિવાઈડ બાય 2 ફેક્ટોરિયલ. 2 ફેક્ટોરિયલ ઇઝ 2. ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો એટલે ડેલ્ટા સ્ક્વેરના ટેબલમાં પહેલી વેલ્યુ એટલે થાય ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો, એટલે આ વેલ્યુ મળે. એ જ રીતે આ વેલ્યુ લખો. તો પીની વેલ્યુ 1.4 અહીં લખેલી નથી કેમ કે સમમાં લખેલી છે. પીની વેલ્યુ 1.4, પી માઇનસ 1 એટલે 0.4, પી માઇનસ 2 એટલે 0.6 એન્ડ સો ઓન. તો સાઇન 52ની વેલ્યુ મળશે 0.7880, કરેક્ટ અપ ટુ 4 ડેસિમલ.